આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વલસાડ પાલિકાએ ફરી પ્રી મોન્સૂન કામગીરીમાં બેદરકારી દાખવી. પ્રથમ વરસાદમાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. બારડીમાં પ્રથમ જ વરસાદમાં હાઈવે ઓથોરિટીની કામગીરીની પોલ ખુલી. ચંદ્રપુર હાઈવે બ્રિજ પર ઘૂંટણસમાં પાણી ભરાયા. વાપીના જૂના અને નવા ગરનાળા સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. પાલિકા સત્તાધીશો અને સીઓએ કર્યું સ્થળ નિરીક્ષણ. દમણમાં માત્ર 2 જ દિવસમાં કલેક્ટરના આદેશના ધજાગરા ઉડ્યા. મોટી સંખ્યામાં પ્રવાસીઓ દરિયામાં નહાતા નજરે પડ્યા. હવે સમાચારો જોઈએ વિગતવાર. સમગ્ર વલસાડ જિલ્લા સહિત સંઘ પ્રદેશમાં મેઘરાજાએ એન્ટ્રી કરતા રસ્તાઓ ભીના થવા સાથે જનજીવન પ્રભાવિત થયું હતું. વલસાડ જિલ્લામાં 24 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જ્યારે દાદરાનગર હવેલીમાં 8 mm તેમજ દમણમાં 40 mm વરસાદ નોંધાયો છે. વલસાડ જિલ્લામાં રવિવારે મેઘરાજાએ હળવા મૂળમાં એન્ટ્રી કરી રસ્તાઓ ભીના કરવા સાથે સર્વત્ર ઠંડકનો માહોલ પ્રસરાવ્યો હતો, જે બાદ બીજા દિવસે સોમવારે પણ વરસાદી માહોલ યથાવત રહ્યો છે. ગોરંભાયેલા વાદળો વચ્ચે વહેલી સવારથી અમી છાંટણા વરસતા હોય જનજીવન પ્રભાવિત થયું છે. વલસાડ જિલ્લાના વલસાડ તાલુકા અને વાપી તાલુકા સહિત જિલ્લામાં અનેક નજીકના સંઘ પ્રદેશ અને દાદરાનગર હવેલી દમણમાં રવિવારથી ચોમાસાની વિધિવત શરૂઆત થઈ છે. રવિવારે આખો દિવસ વરસાદી ઝાપટા વરસ્યા બાદ રાત્રે અને બીજા દિવસે સોમવારે પણ વરસાદી માહોલ યથાવત રહ્યો છે. વાપીમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને હાઈવે પર પસાર થતા વાહન ચાલકો, ઔદ્યોગિક એકમોમાં કામ અર્થે નીકળેલા કામદારો, શાળાએ અભ્યાસ માટે નીકળેલા વિદ્યાર્થીઓ અને મોર્નિંગ વોકમાં નીકળેલા શહેરીજનો સાથે જનજીવન પ્રભાવિત થયું છે. વલસાડ જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં 2.5 થી 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જોકે ગાજવીજ સાથે ધીમી ધારે વરસી રહેલા વરસાદને પગલે ક્યાંય પાણી ભરવાની કે જાનમાલની નુકસાની થઈ નથી. કાળા ડિબાંગ વાદળો વચ્ચે સતત ધીમી ધારે અમી છાંટણા વરસતા હોય ઠંડકભર્યા માહોલનો અહેસાસ લોકો કરી રહ્યા છે. જિલ્લામાં ગઈકાલે સવારે 6 વાગ્યાથી આજે સવારે 6 વાગ્યા સુધીના 24 કલાકમાં વરસેલા વરસાદના આંકડા જોઈએ તો વલસાડ તાલુકામાં 43 mm, પારડી તાલુકામાં 11 mm, વાપી તાલુકામાં 40 mm, ઉમરગામ તાલુકામાં 27 mm, ધરમપુર તાલુકામાં 5 mm અને કપરાડા તાલુકામાં 3 mm વરસાદ વરસ્યો છે, તો સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં 8 mm તેમજ દમણમાં 40 mm વરસાદ નોંધાયો છે. વલસાડમાં ધોધમાર વરસાદ પડતા ચીપવાડ અંડરપાસ સહિત અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી છે. અંડરપાસ ભરાઈ જતા 40 જેટલા ગામના લોકોએ ચકરાઓ કાપી અવર જવર કરવાની નોબત આવી હતી. વલસાડ શહેરમાં છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વલસાડના ચીપવાડ અને મોગરાવાડી, ગરનાળા, વલસાડ પારડી, બરુડિયાવાડ, ખોડિયાર માતાના મંદિર, તરિયાવાડ, દાણા બજાર, કસ્તુરબા હોસ્પિટલ, ધોબી તળાવ, તિથલ રોડ, સ્ટેડિયમ રોડ વગેરે વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે પાલિકાની પોલ ખુલ્લી પડી ગઈ છે. પાલિકાએ પ્રી મોન્સૂન કામગીરીમાં ભારે બેદરકારી દાખવી છે. વલસાડ ચીપવાડ ગરનાળામાં પાણી ભરાઈ જતા 40 ગામો જેટલા લોકોને જવા માટે તકલીફ પડી હતી. પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોએ ખેરગામ રોડ ઉપર જવા માટે વલસાડ રેલવે ઓવરબ્રિજ થઈને જવું પડ્યું હતું. ઓવરબ્રિજ ઉપર પણ ટ્રાફિક જામ થઈ જતા વાહન ચાલકોએ કલાક સુધી ફસાઈ રહ્યા હતા. જ્યારે વલસાડ પારડી બરુડિયાવાડ વિસ્તારમાં વરસાદ પડતા પાલિકા દ્વારા રસ્તા ડ્રેનેજ લાઇન નાખવાનું કામ કર્યું હતું, પરંતુ વરસાદ પડવાના કારણે રસ્તાઓ પર કાદવ કીચડ થઈ ગયો હતો અને રહીશોએ ભારે તકલીફ વેઠવાની નોબત આવી છે. વરસાદ પડવાના કારણે પાલિકાની બેદરકારી બહાર આવી છે. વલસાડ શહેરમાં પાલિકા કોઈપણ પ્રિમોન્સૂન કામગીરી કરી ન હોવાનું બહાર આવ્યું છે. એક જ વરસાદમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણી થઈ ગયા છે. વલસાડના રેલવે યાર્ડમાં આજરોજ વહેલી સવારે મોટું ઝાડ તૂટી પડતા ઝાડ નીચે મૂકેલી 2 જેટલી બાઇક દબાઈ ગઈ હતી, પરંતુ કોઈને જાનહાનિ થઈ ન હતી. પારડીમાં પડી રહેલા વરસાદને લઈને નેશનલ હાઈવે 48 ચંદ્રપુરના બ્રિજ પર પાણી ભરાતા હાઈવે ઓથોરિટીની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી જવા પામી છે. હાઈવે પર ભરાયેલું પાણી જવાબદાર વિભાગ દ્વારા દૂર ના કરાતા અંતે ટ્રાફિક પોલીસે સળિયા અને લાકડી વડે પાણીનો નિકાલ કરવાની કામગીરી આરંભી હતી. પારડી પંથકમાં પડી રહેલા વરસાદને પગલે નેશનલ હાઈવે નંબર 48 પર ચંદ્રપુરના બ્રિજ પર ઘૂંટણસમા વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર પર ભારે અસર પહોંચી છે. પાણી ભરાતા હાઈવે ઓથોરિટી અને તંત્ર ન ફરકતા આખરે પોલીસ તંત્રએ પાણી કાઢવાની મથામણ હાથ ધરવાની ફરજ પડી છે. પારડી પંથકમાં ગત રોજથી શરૂ થયેલા વરસાદને પગલે નેશનલ હાઈવે નંબર 48 પર ચંદ્રપુર સામેના બ્રિજ પર ઘૂંટણસમા વરસાદી પાણી ભરાઈ જતા ટ્રાફિકની સમસ્યા સર્જાવા પામી છે. ઘટનાની જાણ થતાં પારડી પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી. જોકે હાઈવે ઓથોરિટીના કોઈપણ જવાબદાર અધિકારી પરિસ્થિતિનો તાગ મેળવવા ન આવતા
પોલીસે આખરે ટ્રાફિક કંટ્રોલ માટે ખુદ બ્રિજ પરથી પાણી નિકાલની કામગીરી હાથ ધરવી પડી હતી. પોલીસે લાકડી અને સળિયા વડે પાણી નિકાલ કરવા માટે પ્રયત્નો કર્યા હતા. આ પહેલા વરસાદમાં જ હાઈવેના ચંદ્રપુર બ્રિજ પર પાણી ભરાતા હાઈવે ઓથોરિટી દ્વારા કરાતી પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી છે. વાપીમાં વહેલી સવારથી વરસતા વરસાદને કારણે વાપી પાલિકાના ઈસ્ટ અને વેસ્ટને જોડતા જૂના તેમજ નવા ગરનાળામાં પાણી ભરાય છે, જેને પગલે પાલિકાના ચીફ ઓફિસર અને સત્તાધીશો વિસ્તારની મુલાકાતે આવીને પાણીનો નિકાલ કરવાની કામગીરી આરંભી હતી. વાપી નગરપાલિકા વિસ્તારમાં સોમવારે વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે વાપીના કેટલાક નીચાણવાળા વિસ્તારમાં તેમજ ઈસ્ટ વેસ્ટને જોડતા નવા અને જૂના ગરનાળામાં પાણી ભરાયા છે. વરસાદમાં મુખ્ય માર્ગો પર અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા વાપી નગરપાલિકાના ચીફ ઓફિસર અને સત્તાધીશો મુલાકાતે નીકળ્યા હતા, જેમાં જે વિસ્તારમાં પાણી ભરાયા છે તેનો વહેલી તકે નિકાલ કરવાની કામગીરી આરંભી હતી. વાપીમાં વહેલી સવારથી વરસતા વરસાદને કારણે વાપી પાલિકાના ઈસ્ટ વેસ્ટને જોડતા જૂના અને નવા ગરનાળામાં પાણી ભરાય છે. જો કે આ વર્ષે 5 પંપ મૂકી ગરનાળામાં ભરાતા પાણીનો નિકાલ કરવાની પાલિકાની યોજના છે. આ પંપ સેન્સર સિસ્ટમ સાથે જ્યારે પાણીનું લેવલ વધશે ત્યારે શરૂ થશે અને ગરનાળામાં ભરાયેલ પાણીનો તાત્કાલિક સ્ટ્રોમ વોટર ડ્રેનમાં નિકાલ કરશે. જો કે વરસાદની સિઝનનો આ પ્રથમ વરસાદ હોય હજી પાલિકા વિસ્તારમાં વધુ પાણી ભરાય નથી. તેમ છતાં જે વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા છે તેવા રેલવે ગરનાળા ચલા ડુંગરા વિસ્તારની નગરપાલિકાના ચીફ ઓફિસર અને સત્તાધીશોએ મુલાકાત લઈ સમીક્ષા કરી હતી, તેમજ કર્મચારીઓને જરૂરી સૂચના આપી હતી. પહેલા વરસાદની અંદર વાપીના અંડર બ્રિજ ખરો ત્યાં આગળ અત્યારે વિઝિટ કરીએ છીએ અને જે સંપની અંદર પાણી છે એ પાણીને સેફલી આપણે ડ્રેનમાં નાખીએ એ પ્રમાણેનું અત્યારે કામગીરી ચાલી રહી છે અને ત્યાર પછી ચલાની અંદર વિઝિટમાં જવાનું છે અને ત્યાર પછી ડુંગરા વિસ્તારમાં જવાનું છે. આ વખતે લગભગ પ્રોબ્લેમ નહીં થાય કારણ કે આપણે 5 પંપ અલગ અલગ HPના અહીંયા ઇન્સ્ટોલ કર્યા છે અને આ ફર્સ્ટ વરસાદ છે એટલે ટ્રાયલ બેઝ પર 2 પંપ અત્યારે ચાલુ છે અને એ પંપ લેવલ બેઝ પર સેન્સરથી ચાલે છે, એટલા માટે જેમ જેમ પાણીનું લેવલ આવે તેમ તેમ ઓટોમેટિકલી પંપ ચાલુ થઈ જાય છે. ગત શુક્રવારે દમણના કલેક્ટરે પ્રવાસીઓને દરિયામાં નાહવા ઉપર પ્રતિબંધ લગાવ્યો છે, પરંતુ રવિવારે દમણમાં સહેલાણીઓના ઘોડાપૂર ઉમટ્યા હતા અને દરિયામાં કૂદકા મારતા નજરે ચડ્યા હતા. કલેક્ટરના આદેશના ધજાગરા ઉડતા અહીં કડક પોલીસ પહેરો લગાવવામાં આવે તે જરૂરી બની રહ્યું છે. દમણના દરિયામાં ડૂબવાની ઘટનાઓને અટકાવવા ગત શુક્રવારે દમણ જિલ્લા કલેક્ટરે ચોમાસા દરમિયાન પ્રવાસીઓને દરિયામાં નાહવા પર પ્રતિબંધ ફરમાવ્યો છે, પરંતુ માત્ર 2 જ દિવસમાં સહેલાણીઓએ કલેક્ટરના આદેશના ધજાગરા ઉડાડ્યા હતા. રવિવારના દિવસે દમણના જંપોર બીચ પર સહેલાણીઓના ઘોડાપૂર ઉમટ્યા હતા. જંપોર બીચથી દીવાદાંડી સુધીના 3 કિલોમીટરના કાંઠા વિસ્તારમાં ઠેર ઠેર સહેલાણીઓ દરિયામાં કૂદકા મારતા નજરે ચડ્યા હતા. હજારોની સંખ્યામાં ઉમટેલા આ સહેલાણીઓને સાચવવા માટે દરિયા કિનારે માત્ર 2 જ પોલીસ જવાનો ફરજ બજાવી રહ્યા હતા. જો કે પોલીસ જવાનોએ તો કલેક્ટરના આદેશનું પાલન કરાવવા માટે પોતાની પૂરતી ફરજ નિભાવી હતી, પરંતુ 2 જવાબદાર સહેલાણીઓને એક જગ્યાએથી બહાર કાઢે તો તેઓ બીજી જગ્યાએ પહોંચીને દરિયામાં કૂદી પડતા હતા. આમ પોલીસ જવાનો આખો દિવસ દરિયામાં દૂર સુધી નાહવા પડેલા તમામ લોકોને ખેંચીને બહાર કાઢવાની ભારે મથામણ કરતા નજરે ચડ્યા હતા, પરંતુ વિશાળ સંખ્યામાં આવેલા સહેલાણીઓ સામે માત્ર 2 થી 3 પોલીસ જવાનોની સંખ્યા ખૂબ જ વામણી સાબિત થઈ હતી. જો કે એવું પણ બની શકે અહીં ફરવા આવેલા પ્રવાસીઓને કલેક્ટરના આદેશની કોઈ જ જાણ ન હોય, ત્યારે પ્રશાસનના આદેશનું સંપૂર્ણ રીતે પાલન થાય એ માટે તંત્રએ દરિયાકાંઠા પર પોલીસ જવાનોની સંખ્યા વધારી તે ખૂબ જરૂરી થઈ પડ્યું છે. તેમજ અહીં ફરવા આવતા દરેક વ્યક્તિને પ્રતિબંધોની જાણકારી મળે તેવા પગલાં લઈને તેમને દરિયાકાંઠાથી દૂર રાખવાના પ્રયાસો હાથ ધરવા જોઈએ કે જેથી ચોમાસામાં કોઈ મોટી દરિયાઈ દુર્ઘટનાથી બચી શકાય. વલસાડના મુલાવાડીમાં મહાકાય લીમડાનો વૃક્ષ તૂટી પડતા 2 જેટલા ઘર, 2 મોપેડ અને લારી દબાઈ ગઈ હતી. આ ઘટનાની જાણ ફાયરની ટીમને થતાં તાત્કાલિક સ્થળ ઉપર આવી વૃક્ષને હટાવવાની કામગીરી હાથ ધરી હતી. જો કે સદનસીબે આ ઘટનામાં જાનહાનિ ટળી હતી. વલસાડના મુલાવાડીમાં વરસાદ અને ભારે પવનના કારણે મહાકાય લીમડાનું મોટું વૃક્ષ તૂટી પડતા 2 જેટલા ઘર ઉપર વૃક્ષ પડ્યું હતું, જ્યારે વૃક્ષ તૂટવાના કારણે કોઈ મોટી જાનહાનિ ના થઈ હતી, જેમાં 2 ઘરોને મોટું નુકસાન થયું હતું અને 2 મોપેડ તેમજ લારીઓ દબાઈ ગઈ હતી.
જેની જાણ પાલિકાના ફાયર બ્રિગેડના જવાનોને કરવામાં આવી છે. પાલિકાના જવાનો પહોંચીને મહાકાય લીમડાનો વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરી છે. વલસાડ શહેરમાં આજે વહેલી સવારથી જ વરસાદ આવતા વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેના કારણે વૃક્ષો તૂટવાની પણ ઘટનાઓ અનેક બની છે, જેમાં કોઈને જાનહાનિ તો થઈ નથી પરંતુ ઘરો અને બાઈકોનું ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે આજરોજ વલસાડના મુલ્લાવાડી ખાતે 5 વાગ્યાના સુમારે વરસાદ અને ભારે પવન ફૂંકાવાના કારણે મહાકાય લીમડાનું મોટું વૃક્ષ તૂટીને ઘરો ઉપર પડતા ભારે ચકચાર મચી ગઈ હતી, જ્યારે વૃક્ષ તૂટીને 2 જેટલા ઘર ઉપર પડી ગયું હતું, જેના કારણે ઘરના પતરા ઉપર પડતા ભારે નુકસાન પહોંચ્યું હતું. સાથે જ વીજ પોલને પણ નુકસાન થવા પામ્યું છે, પરંતુ આ ઘટનામાં કોઈને જાનહાનિ થઈ નથી. સાથે 4 જેટલી લારીઓ અને 2 મોપેડને નુકસાન થયું છે. આ ઘટનાની જાણ વલસાડ નગરપાલિકાના ફાયર બ્રિગેડ જવાનોને કરવામાં આવતા પાલિકાની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ છે અને મહાકાય લીમડાનો વૃક્ષ હટાવવાની કામગીરી હાથ ધરી છે. વાવી પાલિકા વિસ્તારના હરિયા પાર્ક પાછળથી પસાર થતી દમણગંગા નદીની ખાડીમાં નશાની હાલતમાં નાહવા પડેલા 2 યુવકો ડૂબી જવાથી મોત નિપજતા પરિવારમાં શોક પ્રસર્યું છે. હાલ તરવૈયાઓ દ્વારા મૃતદેહની શોધખોળ હાથ ધરવામાં આવી છે. વલસાડ જિલ્લાના વાપી પાલિકા વિસ્તારના હરિયા પાર્ક પાછળથી પસાર થતી દમણગંગા નદીની ખાડીમાં નાહવા પડેલા 2 યુવકોના ડૂબી જવાથી મોત નિપજ્યા છે. ઘટના અંગે ફાયર વિભાગને જાણકારી આપતા ફાયર વિભાગના તરવૈયાઓએ યુવકોના મૃતદેહની શોધખોળ હાથ ધરી છે. એક સાથે 2 યુવકો ડૂબી જતા બંનેના પરિવારમાં શોક પ્રસર્યો છે. ઘટના અંગે મળતી માહિતી મુજબ વાપી પાલિકાના ડુંગરા વિસ્તારમાં રહેતા અને સાફ સફાઈનું કામ કરતા અજીત અને બબ્બુ નામના 2 યુવકો રવિવારે વાપી હરિયા પાર્ક પાછળ આવેલ દમણગંગા નદીની ખાડીમાં નાહવા પડ્યા હતા, જ્યાં બંને યુવકો ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા ચકચાર મચી ગઈ હતી. ઘટનાની જાણ ફાયરની ટીમને અને ડુંગરા પોલીસને થતાં ફાયર વિભાગની ટીમ તરવૈયાઓ સાથે ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી, જ્યાં ફાયરના તરવૈયાઓએ નદીના પાણીમાં ઉતરી બંનેના મૃતદેહની શોધખોળ હાથ ધરી હતી. ખાડીમાં 2 યુવકો ડૂબ્યાની વાત આસપાસના વિસ્તારમાં ફેલાતા મોટી સંખ્યામાં લોકો ખાડી પર એકઠા થયા હતા, તો બંને યુવકોના પરિવારજનોને પણ જાણકારી મળતા ખાડી કિનારે આવી ભારે આક્રંદ કરતા ગમગીનીનો માહોલ પ્રસર્યો હતો. ઉલ્લેખનીય છે કે આ ખાડીમાં આ પહેલાં પણ અનેક યુવકો ડૂબ્યા હોવાની ઘટના બન્યા બાદ પણ તંત્ર દ્વારા અહીં કોઈ જ સાવચેતીના બોર્ડ મૂકવામાં આવ્યા નથી, જેને પગલે અહીં વારંવાર આવી ઘટના બનતી હોય. સ્થાનિક લોકોએ આ વિસ્તારને કોર્ડન કરવાની માંગ કરી છે. સ્થાનિક લોકોએ વધુમાં જણાવ્યું હતું કે આજની ઘટનામાં બંને યુવકો પીધેલ હતા અને તેને અન્ય લોકોએ નદીમાં નાહવાની ના પાડ્યા બાદ પણ તેઓ નદીના ઊંડા પાણીમાં ઉતરતા આખરે જીવ ખોવાની નોબત આવી હતી. વાપીમાં સંવેદના ગ્રુપ ઓફ હોસ્પિટલ સાથે સિટી હોસ્પિટલ તેમજ ટુલિપ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં 214 દર્દીઓએ વિવિધ બીમારીઓનું નિઃશુલ્ક નિદાન કરાવ્યું હતું. વાપીમાં સંવેદના ગ્રુપ ઓફ હોસ્પિટલની સંવેદના સિટી અને ટુલિપ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા વાપીમાં વૈશાલી ચોકડી પર આવેલ સિટી હોસ્પિટલ ખાતે ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 214 દર્દીઓએ વિવિધ બીમારીઓનું નિઃશુલ્ક નિદાન કરાવ્યું હતું. ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પના આયોજન પાછળના ઉદ્દેશ અંગે સંવેદના હોસ્પિટલના ફિઝિશિયન ડૉક્ટર શોભા એન્ડીએ જણાવ્યું કે આજની બદલાતી લાઇફસ્ટાઇલ ખાનપાનને કારણે અનેક બીમારીઓ ઉદ્ભવી રહી છે, ત્યારે પ્રિવેન્શન ઇઝ બેટર ધેન ક્યોર કહેવત મુજબ કોઈપણ બીમારીનું જો પહેલાથી જ નિદાન કરાવવામાં આવે તો તેનો વહેલી તકે ઇલાજ કરી તેને આગળ વધતું અટકાવી શકાય છે. એટલે અહીં સિટી હોસ્પિટલ ખાતે આ ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઓર્થોપેડિક ગાયનેકોલોજિસ્ટ સર્જન દ્વારા દરેક દર્દીની નિઃશુલ્ક તપાસ કરવામાં આવી છે. કેમ્પમાં નિઃશુલ્ક ઇકો, ECG, કાર્ડિયોલોજી તપાસ સાથે મેડિસિન પણ નિઃશુલ્ક આપવામાં આવી છે, જેનો 214 જેટલા દર્દીઓએ લાભ લીધો છે. ઉલ્લેખનીય છે કે સિટી હોસ્પિટલ ખાતે યોજાયેલ કેમ્પમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, બ્લડ શુગર જેવી બીમારીના દર્દીઓ વધુ જોવા મળ્યા હતા, જેથી આવા કેસમાં વહેલી તકે સારી સારવાર મળી રહે તેવા ઉદ્દેશ સાથે આ પ્રકારના કેમ્પ દર મહિને યોજવાનો સંવેદના ગ્રુપ ઓફ હોસ્પિટલના ડૉક્ટર રાજીવ પાંડે અને શોભા એન્ડીએ નિર્ધાર વ્યક્ત કરાવ્યો હતો.
हमने मल्टी स्पेशलिटी कैंप रखा है। प्राइमरीली हम ये हमेशा मानते हैं कि प्रिवेंशन इज़ ऑलवेज बेटर देन क्योर, मतलब कोई चीज़ कोई भी बीमारी हो उसको जड़ से हम पहले पता लगा लें, रिस्क फैक्टर्स हों पहले से अंदाज़ा लग जाए तो उसको हम आगे बढ़ने से रोक सकते हैं, इसीलिए ये प्रिवेंटिव कैंप हमने रखा है। इसमें सब स्पेशलिटीज़ हैं, मेडिसिन है, सर्जन है, ऑर्थोपेडिक सर्जन है, गायनेकोलॉजिस्ट है, तो हम ओवरऑल हर पेशेंट को स्क्रीन करके हमारे साथ कार्डियोलॉजिस्ट एसोसिएटेड हैं, इको वो सर कर रहे हैं, तो हम कार्डियक और बाकी सब बीमारियों को स्क्रीन करके उनको ट्रीट करने की कोशिश कर रहे हैं। टारगेट सब क्लिनिशियंस को नहीं होता, हमारा काम है जितने पेशेंट यहाँ पे आए उनको हम मैक्सिमम अपनी एक्सपीरियंस और एक्सपर्टीज के हिसाब से उनको ट्रीटमेंट दे सकें। अभी फ़िलहाल करीबन 150 से 200 लोग के आसपास हमारा। देखिए हम एज अ रेस इंडियंस में शुगर होना, डायबिटीज़ होना, ब्लड प्रेशर होना, वो सब रिस्क फैक्टर्स ज़्यादा है हमको, और आजकल की हमारी लाइफस्टाइल भी ऐसी सेडेंटरी है कि ये जो नॉन कम्युनिकेबल डिजीजेज है, बीपी है, शुगर है, हार्ट का प्रॉब्लम है, लंबे समय सेडेंटरी लाइफस्टाइल की वजह से जो लाइफस्टाइल डिजीजेज होते हैं उन सबका इंसिडेंस बढ़ता जा रहा है, तो उनके प्रिवेंशन और ट्रीटमेंट के लिए हमने ये कैंप कर रखा। जता पहला फिर एक नज़र आज ना मुख्य समाचारों पर। વલસાડ પાલિકાએ ફરી પ્રી મોન્સૂન કામગીરીમાં બેદરકારી દાખવી, પ્રથમ વરસાદમાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા। બારડીમાં પ્રથમ જ વરસાદમાં હાઈવે ઓથોરિટીની કામગીરીની પોલ ખુલી, ચંદ્રપુર હાઈવે બ્રિજ પર ઘૂંટણસમા પાણી ભરાયા। વાપીના જૂના અને નવા કરનાળા સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા, પાલિકા સત્તાધીશો અને સીઓએ કર્યું સ્થળ નિરીક્ષણ। દમણમાં માત્ર 2 જ દિવસમાં કલેક્ટરના આદેશના ધજાગરા ઉડ્યા, મોટી સંખ્યામાં પ્રવાસીઓ દરિયામાં નહાતા નજરે પડ્યા। સમાચારોમાં આજે બસ આટલું જ, વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ, ત્યાં સુધી મને રજા આપશો, નમસ્કાર।